हेलो एवरीवन, आज आपणे धोरण 11 संस्कृत विषय में गद्य 16 रज्जुहु भस्म भवद्विति आ गद्य ने भाषांतर साथे समझीशुं। स्टूडेंट्स, आपणे भाग 2 नी शुरुआत करिए ते पहला भाग 1 ना अंत में आपणे शुं शीख्या हता ते याद करी लईए। भाग 1 ना अंत में नगरजनों राख अने पाणी भेगू कर्युं हतुं। जेम घऊंना लोटनी अंदर पाणी नाखवाथी रोटली बनी शके तेज रीते आ नगरजनों राखनी अंदर पाणी मिश्रित करीने एमांथी रज्जु एटले के दोरडू बनावा इच्छता हता। भाग 2 मां आपणे ए जाणीशुं के शुं आ गाम लोको आ रीते दोरडू बनावी शक्या हता के केम। बहुना एटले बहु, प्रयत्नेन कोशिश, कृतेन अपी करवा छता, भस्म एटले राख, रज्जु रूपताम दोरडानुं स्वरूप, न प्राप्तम न पामी। फरी एक वार, बहुना प्रयत्नेन बहु कोशिश, कृतेन अपी करवा छता, भस्म एटले राख, रज्जु रूपताम न प्राप्तम दोरडानुं स्वरूप न पामी। यतो ही केम के जलाद्र, जलाद्र एटले पाणी थी भीनी थयेली, जल वत्ता आद्र, जल एटले पाणी अने आद्र एटले भीनू थवू। यतो ही केम के जलाद्र पाणी थी भीनी थयेली, भस्म राख, रज्जु रूपता प्रदान काले दोरडानो रूप आपती वखते विशीर्ण, विशीर्ण एटले वेर विखेर थता, विशीर्ण एटले वेर विखेर थई जवू, विशीर्ण वेर विखेर थता सत रज्जु रूपम दोरडानो रूप न साधयति स्म, सदातु न हतु। फरी एक वार प्रथम लाइन समझीशु। बहुना प्रयत्नेन बहु कोशिश, कृतेन अपि करवा छता, भस्म रज्जु रूपताम न प्राप्तम, राख दोरडानु स्वरूप न पामी। यतो ही केम के जलाद्र भस्म पाणी थी भीनी थयेली राख रज्जु रूपता प्रदान काले दोरडानु रूप आपती वखते विशीर्ण सत रज्जु रूपम न साध्यति स्म, वेर विखेर थता दोरडानु रूप सदातु न हतु। नगरजनोए राखमांथी दोरडू बनावा माटे राख अने पाणी भेगू कर्युं हतुं अने ज्यारे राख अने पाणी भेगू कर्युं अने त्यारबाद दोरडू बनावा प्रयत्न कर्यो त्यारे भीनी थयेली राख दोरडाना स्वरूपने तो धारण न करी शकी, पण ए राख वेर विखेर थई गई। निखिलो दिवस, निखिलो दिवस एटले आखो दिवस, निखिलो एटले आखो, दिवस एटले दिवस। एवमेव व्यर्थ व्यतीतः, एवमेव एटले एमने एम, व्यर्थ एटले नकामो अने व्यतीतः गयो। निखिलो दिवस एवमेव व्यर्थः व्यतीतः, आखो दिवस एमने एम नकामो गयो। परिणामतः फल स्वरूपे भस्मना प्रणीनाम, भस्मना प्रणीताम राखथी बनावामां आवेलू रज्जुम दोरडू अवलोकई तू काम जोवानी इच्छावाळो राजा एटले राजा नैराशम भजत हताशाने पाम्यो। आ लाइन फरी एक वार समझीशुं। परिणामतः फल स्वरूपे भस्मना प्रणीताम रज्जुम राखथी बनावामां आवेलू दोरडू अवलोकयितु कामः जोवानी इच्छावाळो राजा एटले राजा नैराश्यं भजत हताशाने पाम्यो। फरी एक वार आखा पेरेग्राफनुं भाषांतर समझीशुं। बहुना प्रयत्नेन बहु कोशिश, कृतेन अपि करवा छता, भस्म रज्जु रूपताम न प्राप्तम,
राख दोरडानू स्वरूप न पामी। यतो ही केम के जलाद्र भस्म पाणी थी भीनी थयेली राख रज्जु रूपता प्रदान काले दोरडानू रूप आपती वखते विशीर्ण सत रज्जु रूपम न साधयती स्म। वेड विखेर थता दोरडानू रूप सदातु न हतु निखिलो दिवस एवमेव व्यर्थ व्यतीत आखो दिवस एमने एम नकामो गयो। परिणामतः फल स्वरूपे भस्मना प्रणीताम रज्जुम राखथी बनावामां आवेलू दोरडू अवलोकयितु कामह जोवानी इच्छावाळो राजा एटले राजा नैराश्यम भजत हताशाने पाम्यो। नेक्स्ट पेरेग्राफ अपरस्मिन दिवसे बीजे दिवसे। अहियां अपरस्मिन एटले बीजे दिवसे एटले दिवसे राजसभायां राजदरबारमां राजा एटले राजाए कालिदासाय कालिदासने न्यवेदयत निवेदन कर्युं भवानेव तमेज भस्मना रज्जु राखमांथी दोरडू साधयतु बनावी आपो। फरी एक वार आज लाइनने समझीशु अपरस्मिन दिवसे राजसभायां राजा बीजा दिवसे राजदरबारमां राजाए कालिदासाय न्यवेदयत कालिदासने निवेदन कर्युं भवानेव भस्मना रज्जु तमेज राखमांथी दोरडू साधयतु बनावी आपो। कालिदासः एटले कालिदास सद्य एव तरत ज सद्य एटले तरत अने एव एटले ज कालिदासः सद्य एव कालिदास तरत ज रज्जु एटले दोरडू साधयितुं साधयितुं एटले बनाववा प्रयत्न परो भवत प्रयत्नशील थया। कालिदासः सद्यः इव कालिदास तरत ज रज्जुं साधयितुं दोरडू बनाववा प्रयत्न परो भवत प्रयत्नशील थया। तेन पूर्व तेवो पहला रज्जुः समानिता दोरडू लई आव्या। तेन पूर्व रज्जुः समानिता तेवो पहला दोरडू लई आव्या। फरी एक वार तेन पूर्व रज्जुः समानिता तेवो पहला दोरडू लई आव्या। तत तेन पछी तेमणे सा रज्जुः ते दोरडू स्थालिकायां स्थापिता स्थालिकायां एटले एक थाळीमां स्थापिता एटले मूक्यू स्थालिकायां एटले थाळी अने स्थापिता एटले मूक्यू। ततः तेन स रज्जुः पछी तेमणे ते दोरडू स्थालिकायां स्थापिता एक थाळीमां मूक्यू। आखा पेरेग्राफनुं भाषांतर फरी एकवार समझीशुं। अपरस्मिन दिवसे बीजे दिवसे राजसभायां राजदरबारमां राजा राजाए कालिदासाय नवेदयत कालिदासने निवेदन कर्युं भवानेव तमेज भस्मना रज्जुः राखमांथी दोरडू साधयतु बनावी आपो। कालिदासः सद्य एव कालिदास तरत ज रज्जुं साधयितुं दोरडू बनावा प्रयत्न परो अभवत प्रयत्नशील थया। तेन पूर्व रज्जु समानिता तेवो पहला दोरडू लई आव्या। तत तेन सा रज्जुः पछी तेमणे ते दोरडू स्थालिकायां स्थापिता एक थाळीमां मूक्यू। अहियां कालिदास दोरडू बनावाना प्रयत्नना स्वरूपे पहलेथी ज एक दोरडू लावे छे अने थाळीमां मूके छे। नेक्स्ट पेरेग्राफ स्थालिकायां
એટલે થાળીમાં સ્થાપિતાયામ મૂકેલા રજ્જવ દોરડા પર કાલિદાસઃ કાલિદાસે અગ્નિમ પ્રાક્ષિપત અગ્નિ નાખ્યો એટલે થાળીમાં મૂકેલા દોરડા પર કાલિદાસે અગ્નિ નાખ્યો આ દોરડાને કાલિદાસે સળગાવ્યું સ્થાલિકાયામ સ્થાપિતામ થાળીમાં મૂકેલા રજ્જવ દોરડા પર કાલિદાસઃ અગ્નિ પ્રાક્ષિપત કાલિદાસે અગ્નિ નાખ્યો સ્થાલિકાયામ સ્થિતા રજ્જુ થાળીમાં રહેલું દોરડું સ્થાલિકાયામ સ્થિતા રજ્જુ થાળીમાં રહેલું દોરડું યથા યથા એટલે જેમ જેમ અગ્નિમય જાતા એટલે આગ પકડતું ગયું તથા તથા તેમ તેમ ભસ્મત્વેન પરિણમિતા તેમ તેમ રાખના સ્વરૂપે બદલાઈ ગયું સ્થાલિકાયામ સ્થિતા રજ્જુ થાળીમાં રહેલું દોરડું યથા યથા અગ્નિમય જાતા જેમ જેમ આગ પકડતું ગયું તથા તથા તેમ તેમ ભસ્મત્વેન પરિણમિતા રાખના સ્વરૂપે બદલાઈ ગયું એવમ કાલિદાસેન આમ કાલિદાસે ભસ્મના રજ્જુ નિર્મિતા રાખ વડે દોરડું બનાવ્યું એવમ કાલિદાસેન આમ કાલિદાસે ભસ્મના રજ્જુ નિર્મિતા રાખ વડે દોરડું બનાવ્યું પ્રશાંતે અગ્ને એટલે જ્યારે અગ્નિ ઓલવાઈ ગયો અગ્ને એટલે અગ્નિ અને પ્રશાંતે એટલે ઓલવાઈ જવું શાંત થઈ જવું પ્રશાંતે અગ્નવ જ્યારે અગ્નિ ઓલવાઈ ગયો સ્થાલિકામ સ્થિતામ થાળીમાં રહેલ ભસ્મભૂતામ રજ્જુ રાખ થઈ ગયેલું દોરડું કાલિદાસે રાગને ભોજાય અદર્શયત રાજા ભોજને બતાવ્યું પ્રશાંતે અગ્નવ જ્યારે અગ્નિ ઓલવાઈ ગયો સ્થાલિકામ સ્થિતામ ત્યારે થાળીમાં રહેલ ભસ્મભૂતામ રજ્જુ રાખ થઈ ગયેલ દોરડું કાલિદાસે રાગને ભોજાય અદર્શયત રાજા ભોજને બતાવ્યું રાજા પ્રસન્નો ભૂતવા રાજાએ પ્રસન્ન થઈને કાલિદાસાય કાલિદાસને રૂપ્યકાણામ સહસ્ત્રમ દદૌ 1000 રૂપિયા આપ્યા સહસ્ત્રમ એટલે 1000 અને રૂપ્યકાણામ એટલે રૂપિયા દદૌ એટલે આપ્યા રાજા પ્રસન્નો ભૂતવા રાજાએ પ્રસન્ન થઈને કાલિદાસાય કાલિદાસને રૂપ્યકાણામ સહસ્ત્રમ દદૌ 1000 રૂપિયા આપ્યા પુરસ્કારેણ પ્રસન્ન વદનઃ પુરસ્કારથી પ્રસન્ન થયેલા કાલિદાસઃ કાલિદાસે ઉપસ્થિતાન જનાન હાજર રહેલા લોકોને પ્રત્યવોચત કહ્યું પુરસ્કારેણ પ્રસન્ન વદન પુરસ્કારથી પ્રસન્ન થયેલા કાલિદાસઃ કાલિદાસે ઉપસ્થિત રહેલા જનાન લોકોને પ્રત્યવોચત કહ્યું સ્ટુડન્ટ્સ રાખમાંથી દોરડું બનાવવા માટે કાલિદાસે શું કર્યું સૌથી પહેલા તો કાલિદાસ એક દોરડું લાવ્યા અને એ દોરડાને થાળીમાં મૂક્યું અને ત્યારબાદ થાળીમાં મૂકેલા દોરડાને આગ લગાડી હવે ધીમે ધીમે આગ લાગવાથી આ દોરડાનું સ્વરૂપ બદલાવા લાગ્યું જ્યારે આગ સંપૂર્ણ રીતે ઓલવાઈ ગઈ ત્યારે આગ લાગેલું દોરડું જ્યારે શાંત થઈ ગયું અગ્નિ જ્યારે શાંત થઈ ગયો ત્યારે એનો શેપ
એનો આકાર જાણે કે રાખમાંથી બનેલા દોરડા જેવો જ હતો। ત્યારબાદ કાલિદાસે આ દોરડું લઈ ગયા અને રાજા ભોજને બતાવી દીધું। રાજા ભોજ આ જોઈને ખુશ થયા અને કાલિદાસને 1000 રૂપિયા ઇનામ પણ આપ્યું। કાલિદાસ હવે નગરજનોને શું કહે છે તે જોઈ લઈએ। પ્રવાહ પતિતો લોકઃ, પ્રવાહમાં પડેલા લોકો પ્રવાહમ અનુસેવતે, પ્રવાહને અનુસરે છે। અહીંયા સંધિ છૂટી પાડતા પ્રવાહમ અનુસેવતે એમ વાંચીશું। પ્રવાહ પતિતો લોકઃ, પ્રવાહમાં પડેલા લોકો પ્રવાહમ અનુસેવતે, પ્રવાહને અનુસરે છે। પ્રવાહમ તે પ્રવાહને, સેવમાનઃ સેવતા, તમ એટલે તેઓ, મુદા અહીંયા મુદા એટલે આનંદથી, કાર્ય સાધયતે કાર્ય સિદ્ધ કરે છે। ફરીથી પ્રવાહમ તે પ્રવાહને, સેવમાનઃ સેવતા, તમ એટલે તેઓ, મુદા આનંદથી, કાર્ય સાધયતે કાર્ય સિદ્ધ કરે છે। પહેલી લાઈન ફરીથી સમજી લઈએ। પ્રવાહ પતિતો લોકઃ, પ્રવાહમાં પડેલા લોકો પ્રવાહમ અનુસેવતે, પ્રવાહને અનુસરે છે। પ્રવાહમ તે પ્રવાહને, સેવમાનઃ સેવતા, તમ એટલે તેઓ, મુદા કાર્ય સાધયતે આનંદથી કાર્ય સિદ્ધ કરે છે। અહીંયા કાલિદાસ એવું કહેવા માંગે છે કે પ્રવાહમાં પડેલા લોકો પ્રવાહને અનુસરે છે અને પોતાનું કાર્ય આનંદથી સિદ્ધ કરે છે। નદીનો પ્રવાહ જે તરફ હોય એ તરફ તરવું સરળ છે અને તરવાનું કાર્ય ખૂબ જ સરળતાથી સિદ્ધ થાય છે, એટલે પ્રવાહને અનુસરતા લોકોને વધારે કોઈ મુશ્કેલી પડતી નથી અને પોતાએ સિદ્ધ કરેલા કાર્યોને ખૂબ આનંદપૂર્વક અને સરળતાથી પૂર્ણ કરે છે। વિશ્વસ્ય આ વિશ્વની, વૈચિત્રયાદસ્ય વિચિત્રતાને લીધે, પ્રવાહે એટલે પ્રવાહને, સેવિતે અપિ વા સેવેલો હોય તો પણ, માનવઃ માણસ, કાર્ય સાધન વેલાયામ કાર્ય સાધન વેલાયામ કાર્ય સિદ્ધ કરવાના સમયે, નિષ્ફળો ભવેત અસફળ થાય છે। વાક્યને ફરી એકવાર સમજીશું। વિશ્વસ્ય એટલે આ વિશ્વની, વૈચિત્રયાદસ્ય વિચિત્રતાને લીધે, પ્રવાહે સેવિતે અપિ પ્રવાહને સેવેલો હોય તો પણ, માનવઃ માણસ, કાર્ય સાધન વેલાયામ કાર્ય સિદ્ધ કરવાના સમયે, નિષ્ફળો ભવેત અસફળ થાય છે। એના પછી ભાષાંતર અહીંયાથી કરીશું। રજ્જુ ભસ્મ ભવતુ નો, આ રીતે ભાષાંતર થશે। રજ્જુ ભસ્મ ભવતુ નો, રજ્જુ એટલે દોરડું, ભસ્મ એટલે રાખ, ભવતુ નો ન થાઓ તો, રજ્જુ ભસ્મ ભવતુ નો, દોરડું રાખ ન થાઓ તો, ભસ્મ રજ્જુ ભવત્વિતિ, ભસ્મ એટલે રાખ, રજ્જુ એટલે દોરડું, ભવત્વિતિ થઈ જાઓ। ફરીવાર સમજીશું, પહેલાં આનું ભાષાંતર કરશું। રજ્જુ ભસ્મ ભવતુ નો એટલે દોરડું રાખ ન થાઓ તો, ભસ્મ રજ્જુ ભવત્વિતિ રાખ દોરડું થઈ જાઓ। મામ ઈવ એટલે મારી માફક, અનુસર અનુસરતા, પ્રજ્ઞો સમજદાર માણસે, મામ ઈવ અનુસર પ્રજ્ઞો મારી માફક અનુસરતા સમજદાર માણસે, ક્વચિત એટલે ક્યારેક, વિરુદ્ધ મંત્રએ વિરુદ્ધ વિચાર કરવો જોઈએ। મામ ઈવ અનુસર પ્રજ્ઞો મારી માફક અનુસરતા સમજદાર માણસે, ક્વચિત ક્યારેક,
विरुद्धम मंत्रयेत, विरुद्ध विचार करवो जोईए। स्टूडेंट्स, अहीं कालिदास कहेवा मागे छे के दरेक व्यक्ति ने प्रवाहनी साथे आगळ वधवानुं गमतुं ज होय छे, पण केटलीक वार प्रवाहनी साथे आगळ वधवा छतां आपणने निष्फळता प्राप्त थाय छे। अहीं ग्रामजनोने ज्यारे कहेवामां आव्युं के तमारे राखमांथी दोरडुं बनावानुं छे, तो ग्रामजनोए जेम घऊंना लोटमांथी रोटली बने छे एज रीते राखमांथी रज्जू बनावानो प्रयत्न कर्यो, पण एमां आ ग्रामजनो निष्फळ गया। પણ કાલિદાસ સફળ થયા, કારણ કે કાલિદાસે શું કર્યું, પહેલાં દોરડું લાવ્યા, દોરડામાં આગ લગાડી અને જ્યારે આગ શાંત થઈ તો દોરડું રાખ સ્વરૂપે તૈયાર હતું અને તેઓને સફળતા પ્રાપ્ત થઈ। તો કાલિદાસ એવું કહેવા માંગે છે કે સમજદાર માણસે કેટલીક વાર વિરુદ્ધ વિચાર પણ કરવો જોઈએ કે જેનાથી પણ આપણને સફળતા પ્રાપ્ત થાય છે। સ્ટુડન્ટ્સ, અહીંયા આ ગદ્યનો ભાગ બે પણ પૂર્ણ થાય છે। મને આશા છે કે આ ગદ્ય અને આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે। થેન્ક યુ।